હેલો ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ નીતિ મોતી એન્ડ વેલકમ ટુ માય ચેનલ ધ રેસીપી જાર. આજે આપણે બનાવીશું એકદમ ડિલિશિયસ એવા રબડી માલપુઆ, જેને આપણે વ્હીટ ફ્લાવર એટલે કે ઘઉંના લોટમાંથી બનાવીશું. ઘઉંના લોટમાંથી બનાવેલા માલપુઆ પણ ખાવામાં એટલા જ ડિલિશિયસ હોય છે. રબડી માલપુઆ બનાવતી વખતે કેટલીક વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે, જે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો ચાલો શરૂ કરીએ આપણી આજની રેસીપી. રબડી માલપુઆ બનાવવા માટે સૌથી પહેલાં આપણે રબડી બનાવવાની છે, જેના માટે મેં અહીં આ રીતે એક પેન લીધું છે અને તેમાં પહેલાં થોડું પાણી એડ કરી લીધું છે. ત્યારબાદ હવે પેનમાં દૂધ એડ કરી લેવાનું છે. અત્યારે મેં અહીં 800 ml દૂધ લીધું છે. ત્યારબાદ તેમાં 2 ટેબલસ્પૂન મિલ્ક પાવડર એડ કરી લેવાનો છે. હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. તેને બિલકુલ સરખી રીતે મિક્સ કરવાનું છે, જેથી દૂધમાં તેના બિલકુલ પણ લમ્સ ના રહે. હવે દૂધની ક્વોન્ટિટી લગભગ અડધી થઈ જાય ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે દૂધની ક્વોન્ટિટી લગભગ અડધી થઈ ગઈ છે. અત્યારે મેં દૂધને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ઉકળવા મૂક્યું હતું. હવે તેમાં હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરીશું. જો તમે દૂધને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ઉકાળતા હો તો તેને સતત ચલાવતા રહેવું, જેથી તે પેનના તળિયે ચીપકી ન જાય. આપણે અહીં રબડી બનાવતી વખતે મલાઈની પરત નથી થવા દેવાની, એટલે પણ દૂધને સતત ચલાવતા રહેવાનું છે. ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન જેટલા ઇલાયચીના દાણા એડ કર્યા છે. હવે બંનેને દૂધમાં સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીં આપણી રબડી બનીને રેડી છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી લઈશું. હવે રબડીને બિલકુલ ઠંડી કરી લેવાની છે. હવે મેં અહીં આ રીતે એક મિક્સર જારમાં અડધો કપ ઘઉંનો લોટ લીધો છે. ત્યારબાદ તેમાં 1 ટેબલસ્પૂન રવો એડ કરી લઈશું. હવે રબડી પણ ઠંડી થઈ ગઈ છે, તેને એડ કરી લેવાની છે. અત્યારે આપણે માલપુઆ માટેનું બેટર મિક્સર જારમાં બનાવીએ છીએ, કારણ કે આપણે માલપુઆ માટે બિલકુલ સ્મૂથ બેટર રેડી કરવાનું છે. આપણે જે રબડી બનાવી છે તે દાણાદાર છે, અને જો તેનાથી ડાયરેક્ટ બેટર બનાવીશું તો તેનાથી સ્મૂથ બેટર બિલકુલ પણ રેડી નહીં થાય. એટલે જો તમે આ રીતે મિક્સર જારમાં બેટર રેડી કરશો તો બિલકુલ સ્મૂથ બેટર રેડી થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ બેટર બનીને રેડી થઈ ગયું છે. માલપુઆ માટે બિલકુલ આપણે આ રીતનું બેટર રેડી કરવાનું છે. જો તમને માલપુઆનું બેટર બનાવતી વખતે રબડી એડ કર્યા પછી પણ બેટર થીક લાગે તો તમે તેમાં જરૂરિયાત પ્રમાણે હુંફાળું દૂધ એડ કરી શકો છો. હવે માલપુઆનું બેટર બનીને રેડી છે, તેને એક બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે માલપુઆ માટે આપણે બિલકુલ આ રીતનું બેટર રેડી કરવાનું છે. હવે માલપુઆ માટેની ચાસણી રેડી કરી લઈએ, ત્યાં સુધી બેટરને રેસ્ટ આપીશું. રબડી ઠંડી થાય છે ત્યાં સુધી આપણે ચાસણી રેડી કરી લઈશું. તેના માટે મેં અહીં આ રીતે એક પેનમાં 1 કપ પાણી લીધું છે. ત્યારબાદ તેમાં 1 કપ શુગર એડ કરી લેવાની છે. હવે શુગરને બિલકુલ સરખી રીતે પાણીમાં ઓગળવા દેવાની છે. તમે જોઈ શકો છો કે શુગર એકદમ સરસ રીતે પાણીમાં ઓગળી ગઈ છે. હવે તેમાં આ રીતે પિંચ જેટલું કેસર એડ કરી લઈશું. ત્યારબાદ તેમાં હાફ ટીસ્પૂન ઇલાયચીનો પાવડર એડ કરવાનો છે. હવે કેસર અને ઇલાયચીને એકદમ સરખી રીતે મિક્સ કરી લેવાના છે. જો તમારે અહીં જલેબી માટેનો ફૂડ કલર આવે છે તેનો યુઝ કરવો હોય તો તમે તે કરી શકો છો, પણ અત્યારે મેં અહીં કેસરનો જ યુઝ કર્યો છે. અહીં માલપુઆની ચાસણી આપણે હાથમાં આ રીતે કરીએ અને થોડીક ચીપચીપી લાગે એ રીતે જ બનાવવાની છે. તમે જોઈ શકો છો કે અહીં હાથમાં ચીપચીપી લાગે એટલી જ ચાસણી બનાવી છે. તો ચાસણી બનીને રેડી છે. હવે માલપુઆ રેડી કરી લઈએ. અહીં મેં આ રીતે એક પેનમાં અડધો કપ ઘી લઈ લીધું છે. માલપુઆ તળવા માટે આ રીતે છીછરું પેન લેવાનું છે. હવે ઘી ગરમ થાય ત્યારબાદ બેટરને આ રીતે ચમચા વડે ઘીમાં ડ્રોપ કરી દઈશું. તમે જોઈ શકો છો કે માલપુઆને ઘીમાં એડ કર્યા પછી તે તેની જાતે જ ફેલાઈ જાય છે, તેને સ્પ્રેડ કરવાની જરૂર નથી પડતી. હવે તેને સ્લો ફ્લેમ પર નીચેની સાઈડ કૂક થવા દેવાના છે. ત્યારબાદ તેની સાઈડ્સને આ રીતે ચેન્જ કરી લઈશું. હવે તેની બીજી સાઈડ પણ આ જ રીતે કૂક કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે માલપુઆની કિનારીઓ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે તેને ઘીમાંથી બહાર કાઢી લઈશું. અહીં તેને ઘીમાંથી આ રીતે બહાર કાઢતી વખતે બીજા ચમચા વડે પ્રેસ કરી અને એક્સ્ટ્રા ઘી કાઢી લેવાનું છે. હવે તેને એક પ્લેટમાં લઈ લઈશું. જો તમારે માલપુઆ એકદમ પાતળા જોઈતા હોય તો તમારે બેટરને હજી થોડું પાતળું કરી દેવું. આવી જ રીતે બીજા માલપુઆ પણ રેડી કરી લઈશું. હવે માલપુઆ બનીને રેડી છે, તેને ચાસણીમાં એડ કરવાના છે. જ્યારે તમે માલપુઆ અને ચાસણીમાં એડ કરો છો ત્યારે ચાસણી હુંફાળી ગરમ હોવી જોઈએ. માલપુઆ અને ચાસણીમાં 2 થી 3 મિનિટ રાખવાના છે, જેથી અંદર સુધી ચાસણી એબ્સોર્બ થઈ જાય. આવી જ રીતે બીજા બધા માલપુઆ અને ચાસણીમાં એડ કરી લેવાના છે. હવે બધા માલપુઆને ચાસણીમાં એડ કરી લીધા છે, તેને આ રીતે પ્લેટમાં લઈ લઈશું. હવે માલપુઆને પિસ્તા વડે ગાર્નિશ કરી લેવાના છે. હવે માલપુઆ બનીને રેડી છે અને તે બન્યા કેવા છે તે પણ જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે માલપુઆ એકદમ પરફેક્ટલી ફ્રાય થયા છે. માલપુઆની સાઇડ્સ એકદમ ક્રિસ્પ છે અને અંદરથી બિલકુલ સોફ્ટ છે અને અંદર સુધી ચાસણી એબ્સોર્બ થઈ ગઈ છે.
ફ્રેન્ડ્સ, માલપુઆ બનાવતી વખતે કેટલીક વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે, જેવું કે તેનું બેટર પરફેક્ટ કન્સિસ્ટન્સીનું હોવું જોઈએ. ત્યારબાદ આપણે જે ચાસણી રેડી કરીએ છીએ તે ચીકાશ પરથી જ બનાવવાની છે. અને જ્યારે આપણે માલપુઆને ચાસણીમાં ડીપ કરીએ છીએ ત્યારે ચાસણી હુંફાળી ગરમ હોવી જોઈએ. જો ચાસણી હુંફાળી ગરમ નહીં હોય અને તે વધારે પડતી જાડી હશે તો અંદર સુધી માલપુઆમાં ચાસણી બિલકુલ પણ એબ્સોર્બ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, આટલી વસ્તુઓનું ધ્યાન રાખશો તો તમારા માલપુઆ બિલકુલ પરફેક્ટ બનશે. ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે જરૂરથી શેર કરજો. અને જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળી એક નવી રેસીપી સાથે. ટિલ ધેન ટેક કેર એન્ડ હેપી કુકિંગ.